नमस्कार, हूँ छु दीपाली। सौथी पहला वात वलसाड़थी। वलसाड़थी समाचार मळी रह्या छे कि ज्यां वापी जीआरडीसीनी एक केमिकल कंपनीमां आग लागी छे। फेज 3 आवेली सुप्रीत केमिकल कंपनीमां भीषण आग लागवानो बनाव बन्यो छे। तेनी तस्वीरोमां पण जोई शकाय छे आगनी भयानकता। 6 वधु फायर ब्रिगेडनी टीम घटनास्थळे पहोंची गई छे अने आग उपर काबू मेळवा माटे फायर ब्रिगेडना जवानों द्वारा प्रयत्नों कराई रह्या छे। अत्यार सुधीमां जानहानिना कोई अहेवाल नथी, जो के आग लागवानुं कारण पण अकबंध छे। तरे संवाददाता सचिन कुलकर्णी फोनलाइन पर जोड़ायेला छे। सचिन, एक कंपनीमां आग लागवानो बनाव बन्यो छे, शुं स्थिति छे त्यां अने आगनुं कारण शुं सामे आव्युं? जी, हजू आग लागवानुं कारण अकबंध छे, परंतु जे स्थिति छे खूब विकट छे। कारण के आग खूब झड़पथी प्रसरी छे अने समग्र कंपनी लगभग कंपनीनो मोटा भागनो हिस्सो जे छे आगनी लपेटमां आवी गयो छे। ફાયરની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, પરંતુ આગ જે છે વધુ ને વધુ વકરી રહી છે, જેને લઈને બીજા ફાયર ફાઈટરો પ્લસ પ્રાઇવેટ ફાયર ફાઈટરોની પણ મદદ લેવામાં આવી છે। અત્યારે જે જીઆઈડીસીની ઇમરજન્સી ટીમ છે, ફાયરની ટીમ છે, પોલીસની ટીમ છે, સમગ્ર ટીમ જે છે ઘટનાસ્થળે મોજુદ છે અને આગને કાબુમાં લેવાની કોશિશ ચાલી રહી છે। ખાસ કરીને જે આ કંપની છે કેમિકલ બનાવતી કંપની હોવાના કારણે જે કેમિકલ છે એમાં કેટલાક જ્વલનશીલ કેમિકલો પણ છે, જેને લઈને આગ જે છે એ ઝડપથી પ્રસરી રહી છે। પરંતુ હાલમાં અત્યારે અંદર કોઈ પણ વ્યક્તિ ફસાયું હોવાના સમાચાર નથી, એટલે કે એક સદનસીબ એક વાત એ છે કે કોઈ આ ઘટનામાં લપેટવામાં નથી આવ્યું, આગની લપેટમાં નથી આવ્યું, પરંતુ જે બિલ્ડિંગનો હિસ્સો છે અને કંપનીનો હિસ્સો છે મોટેભાગનો હિસ્સો જે છે આગની જ્વાળામુખીમાં ભેરવાઈ ચુક્યો છે અને આગ અત્યારે જે છે કાબુમાં હજુ નથી આવી। ફાયર ફાઈટરોના જવાનો આગને કાબુમાં લેવાની પૂર્ણ કોશિશ કરી રહ્યા છે। જી સચિન, આભાર માહિતી આપવા બદલ। તો વાપી જીઆરડીસી નો આ બનાવ છે કે જ્યાં એક કેમિકલ કંપનીમાં આગ લાગી ગઈ છે। ફેઝ 3 આવેલી છે આ કેમિકલ કંપની। કેમિકલ બનાવતી આ કંપનીમાં ભીષણ આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે। આગ ઉપર કાબુ મેળવવા માટે 6 ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરાઈ રહ્યું છે। તો વાપી જીઆરડીસીમાં એક કંપનીમાં જે આગ લાગી છે, આગની આ એક્સક્લુઝિવ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ। વહેલી સવારે આગની આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા, સાથે જ આગ કયા કારણસર લાગી તે વિશે કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પરંતુ માહિતી મળતા જ 6 ફાયર બ્રિગેડના ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને આગ ઉપર કંટ્રોલ મેળવવાનો પ્રયત્ન અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહ્યો છે। કેમિકલ બનાવતી આ કંપની હતી, ફેઝ 3 આવેલી છે કે જેમાં અચાનક આગ લાગી ગઈ અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે। કંપનીમાં જે કેમિકલનો જથ્થો હતો, આ સાથે અન્ય જે સામાન પડ્યો હતો તે પણ આગની ઝપેટમાં આવી ગયું છે। કોઈ પણ વ્યક્તિના જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા। તો ત્યારે હાલ આગ ઉપર કાબુ મેળવી શકાયો નથી, પરંતુ ફાયર બ્રિગેડના ટીમના જે જવાનો છે તેમના દ્વારા અત્યારે સતત પ્રયત્ન કરાઈ રહ્યો છે। ફેઝ 3 આવેલી છે સુપ્રીત કેમિકલ કંપની કે જ્યાં આગનો બનાવ બન્યો છે। વહેલી સવારે અચાનક આ આગ લાગી ગઈ, જોકે સદનસીબે આગ લાગી ત્યારે કંપનીમાં કોઈ હાજર નહોતું, જેથી જાનહાનિના કોઈ જ સમાચાર પ્રાપ્ત નથી થયા। પરંતુ અત્યારે આગના કારણે કંપનીમાં રહેલો જે કેમિકલનો જથ્થો હતો કે પછી અન્ય જે સામાન તે બળીને ખાક થયું છે।